નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ધ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર પીએચપીની અંદર ક્લિક ઇવેન્ટ કઈ રીતના જનરેટ કરવી એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું। સૌપ્રથમ તો આપણે એક ટેક્સ્ટ બોક્સ લેશું। नहीं આપણે એક સબમિટ બટન લેશું। તો ત્યારબાદ આપણે સિમ્પલ ક્લિક ઇવેન્ટ જનરેટ કરવાની છે, એટલે એના માટે આપણે સિમ્પલ એક ફોર્મ ટેગ જે છે એ તમારે ઇમ્પ્લિમેન્ટ કરવી પડશે। ફોર્મ એક્શન અને મેથડ અહીં આપણી ફોર્મ ટેગ જે છે એ સિમ્પલ ઓર ત્યારબાદ આપણે જે છે પેલા વહેલા તો ફાઇલને સેવ કરી નાખીએ આપણા ઝેમ સર્વરની અંદર। નામ આપી દઈએ આપણે click.php। હવે અહીંયા આપણે એક્શન સેટ કરવાની છે। એક્શનની અંદર આપણે અત્યારે આપીએ છીએ click.php અને મેથડની અંદર બે મેથડ તમે યુઝ કરી શકો, ગેટ અને પોસ્ટ। ગેટ મેથડ જે છે એ સિક્યોર નથી અને પોસ્ટ મેથડ જે છે એ આપણી સિક્યોર મેથડ છે। આટલી વસ્તુ થઈ જાય ત્યારબાદ સિમ્પલ આપણે અહીંયા PHP સ્ક્રિપ્ટ જે છે એ આપણે સ્ટાર્ટ કરીએ ને એની અંદર ક્લિક ઇવેન્ટ જનરેટ કરવા માટે પહેલા વહેલા તો આપણે એક કન્ડિશન લઈએ, ઇફ ઇઝ સેટ ને એની અંદર મૂકીએ આપણે $_post અને આની અંદર આપણે સિમ્પલ જે આપણે સબમિટ બટનનું નામ આપ્યું છે એ આપણે અહીંયા મૂકી દઈએ અને એની અંદર સિમ્પલ આપણે સ્ટેટમેન્ટ આપી દઈએ અને સ્ટેટમેન્ટ લખી નાખીએ ક્લિક સક્સેસ। ત્યારબાદ આપણે આ પ્રોગ્રામ જે છે એકવાર રન કરીને જોઈ લઈએ। આપણી જે ક્લિક ઇવેન્ટ જે છે એ સક્સેસફુલી વર્ક કરે છે, એ તમે જોઈ શકો છો। એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે ક્લિક ઇવેન્ટ જનરેટ કરતા ત્યારે ફોર્મ ટેગની અંદર જ તમારે આ ક્લિક ઇવેન્ટ જે છે એ તમારે જનરેટ કરવી પડશે, તો તમારી ક્લિક ઇવેન્ટ જે છે એ તમારી વર્ક કરશે। ઇન કેસ ફોર્મ ટેગની બહાર નાખીશું આપણે જોઈએ કે આ વસ્તુ જે છે એ આપણે સિમ્પલ ફોર્મ ટેગની બહાર મૂકીએ આપણે અને પ્રોગ્રામનું આઉટપુટ આપણે ચેક કરીએ, અહીંયા આપણે નાખીએ તો તમારી ક્લિક ઇવેન્ટ જે છે એ જોઈ શકો છો કે અહીંયા તમારે નીચે આઉટપુટ પ્રિન્ટ થઈને આવશે। ક્લિક ઇવેન્ટ તમારી વર્ક કરશે ફોર્મ ટેગની બહાર, પણ એક વસ્તુનો તમારે ખાસ ધ્યાન રાખવું પડશે। અહીંયા તમારે ઇન કેસ આ તો આપણે એક જ પેજની અંદર સિમ્પલ ક્લિક ઇવેન્ટ જનરેટ કરી છે, મારે કન્ડિશન એ ટાઈપની આવતી હોય કે મારે અલગ અલગ પેજમાં એક પેજની અંદર ડિઝાઇનિંગ અને બીજા પેજની અંદર સિમ્પલ મારી ઇવેન્ટ્સ આવતી હોય અથવા લોજિક આવતું હોય, તો એ રીતનું મારે પરફોર્મ કરવું હોય તો સિમ્પલ આપણે જોઈએ સેકન્ડ કે હું એક બીજું પેજ બનાવું છું, એની અંદર સિમ્પલ આ જે મારી PHP સ્ક્રિપ્ટ જે છે એ આખી કોપી કરી અને આની અંદર સિમ્પલ હું મૂકી દઉં છું, એનું નામ આપું છું click2.php અને અહીંયા આની અંદર તો મારી જે એક્શન જે છે એ એક્શન મારી ચેન્જ થઈ, જેની અંદર મેં મારી
કોડ લખ્યો છે સ્ક્રિપ્ટ આખી ક્લિક ઇવેન્ટ માટે, ક્લિક ટુ ડુ ડોટ પીએચપી. તો સિમ્પલ હું અહીંયા એ પેજનું નામ આપી દઈશ અને હવે હું જોઈશ, ચેક કરીશ અહીંયા. તો ઈ ઇવેન્ટ જે છે એ મારી બીજા પેજની અંદર જોઈ શકો છો કે મારી વર્ક કરે છે. આ રીતના પણ તમે જે છે ઇવેન્ટ જનરેટ કરી શકો છો. સેકન્ડ મેથડ માની લ્યો કે અહીંયા મારો કોડ જે છે એ એઝ ઇટ ઇઝ રહેવા દઉં છું. અહીંયા હું એક્શન ની અંદર કાંઈ પણ વસ્તુ આપતો નથી હું. તો અહીંયા જોઈ શકો તો કે મારી ઇવેન્ટ જે છે એ મારી વર્ક કરે છે. એટલે બાય ડિફોલ્ટ ઇન કેસ તમે અહીંયા એક્શન આપતા ભૂલી ગયા છો અને તમારી ઈ જ પેજની અંદર તમે જે તમારી સ્ક્રિપ્ટ જે છે ક્લિક ઇવેન્ટ માટેની લખેલી છે તો તમારી વર્ક કરશે. હવે આવે છે નેક્સ્ટ મેથડ. મેથડની અંદર ઇન કેસ હું અહીંયા લખું છું ગેટ મેથડ. ગેટ મેથડ યુઝ કરું છું તો શું ચેન્જીસ આવે છે એ વસ્તુ જોઈએ આપણે. કે અહીંયા માની લો કે હું વસ્તુ લખું છું અને સબમિટ ઉપર ક્લિક કરું છું તો ગેટ મેથડ હું લખીશ તો અહીંયા જે મેં જે કાંઈ ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, જે ઇવેન્ટ્સ જનરેટ કરી છે એ મારી યુઆરએલ ની અંદર જે છે એ લખાઈને આવશે. એની ઉપરથી કહી શકીએ કે આપણી જે ગેટ મેથડ જે છે એ એટલી બધી સિક્યોર નથી કમ્પેર ટુ પોસ્ટ મેથડ. આ રીતના તમારી પીએચપી ની અંદર તમારી ક્લિક ઇવેન્ટ જે છે એ તમે જનરેટ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.